हेलो विद्यार्थी मित्रों, नमस्कार। आज आपणे गुजराती में सौजन्य शील प्रभाशंकर पाठ भणीए छीए। तेमना लेखक मुकुंदराय पराशर्य छे। साहित्य प्रकार चरित्र लेख छे अने उपनाम अकिंचन छे। मित्रों, अहीं पाठमां एमना उपनामनो उल्लेख कर्यो नथी, पण परीक्षामां पूछाय तो आपणने आवडवुं जोईए। तेमणे व्यक्तिचित्रो मुकुंदराय पराशर्यना नामथी ज लखेला छे। आपणे मुकुंदराय पराशर्यनो परिचय मेळवीए तो तेमनुं आखुं नाम मुकुंदराय विजयशंकर पटणी छे। परीक्षामां एक मार्क्सना प्रश्नमां पूछे एमनुं आखुं नाम जणावो तो मुकुंदराय विजयशंकर पटणी। तेमनो जन्म मोरबी में थयो हतो। प्राथमिक शिक्षण कोटड़ा सांगाणी में लीधु, माध्यमिक शिक्षण राजकोट में अने उच्च शिक्षण भावनगर में लीधु हतो। तेमणे साहित्य क्षेत्रे सारू एवं खेडाण कर्युं छे, तो आपणे तेमना साहित्य सर्जनों पण परिचय प्राप्त करिए। सौ पहला काव्य संग्रहों में आर्यन एटले प्रबोध भट्ट साथे रही काव्यनु सर्जन करी। तेमा संस्कृति भद्रा ए तेमना काव्य संग्रहों छे। ज्यारे फूल फागणनो ए तेमनो गीत संग्रह छे। तो दीपमाला ए मुक्तक संग्रह छे। तेमना साहित्यमां भावनी सच्चाई, गहनता, सुचारू अभिव्यक्ति, प्रासादिकता तेमज मंजुल काव्यबानीनो परिचय थाय छे। तो मित्रों, एमणे केटलाक व्यक्तिचित्रो पण आपेला छे, जेमां सत्यकथा भाग 1, 2, 3, सत्वशील, मारा मोटी बा तथा मारी माँ जेवा व्यक्तिचित्रों में उदात जीवन दृष्टि अने वैविध्यपूर्ण प्रभावक घटनाओं रसमय आलेखन जोवा मळे छे। तो मित्रों, आवा सरल पारदर्शक गद्यकार तरीके पराशर्यने केटलाक पारितोषिको पण प्राप्त थया छे। तो आपणे जोईए એમને મળેલા પારિતોષિકો કઈ કૃતિને મળેલા છે તે। તેમની કૃતિઓના નામ કંઠ ચાતકનો અને પ્રાણ બપૈયાનો આ પદ્ય સંગ્રહને ગુજરાતી સાહિત્ય પરિષદનું પારિતોષિક પ્રાપ્ત થયું છે। તો મારી મોટી બા અને બીજી સત્ય કથાઓને ગુજરાતી સાહિત્ય અકાદમીનું પારિતોષિક પ્રાપ્ત થયું છે। તો સત્વશીલ અને 1978નો નર્મ સુવર્ણ ચંદ્રક પણ એમને પ્રાપ્ત થયો છે। મિત્રો, આપણે આ ત્રણેય સુવર્ણ ચંદ્રક જે એમને પ્રાપ્ત થયા છે એ જુદી યાદીમાં મૂક્યા છે। પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો તમે એને સારી રીતે લખી શકો માટે, તો આટલું વસ્તુ છે એ તમારે યાદ રાખવું। મિત્રો, આપણે મુકુંદરાય પરાશર્યના સૌજન્યશીલ પ્રભાશંકરનો ચરિત્ર લેખ જોઈએ તો એમાં લેખકે પ્રભાશંકર પ્રભાશંકરના સૌજન્ય એટલે ભલાઈ, સુજનતા જેને કહી શકીએ એની ગાથાનો પરિચય કરાવ્યો છે। મિત્રો, પરીક્ષામાં 4 માર્ક્સના પ્રશ્નમાં પૂછાય કે પ્રભાશંકરનો વ્યક્તિ પરિચય કરાવો, તો એક પેરેગ્રાફની અંદર આપણે એના વ્યક્તિ પરિચયના મુદ્દાઓને ધ્યાનમાં લેવાનો પ્રયાસ કરીએ, તો એના જવાબની અંદર મૂકી શકીએ
કે પ્રભાશંકર પટણીએ સામાન્ય શિક્ષક પદથી ભાવનગર રાજ્યના દિવાન પદ સુધીની, દિવાન પદ એટલે મિત્રો પ્રધાન પદ અથવા તો મંત્રી પદ, દિવાન પદ સુધીના પ્રભાશંકરની વિકાસ ગાથાનો પરિચય સુચારુ ઢબે લેખકે રજૂ કર્યો છે. તેમના ગુણોમાં સ્નેહ, સૌજન્ય, સહૃદયતા, નિસ્પૃહતા, દ્રઢતા, કોમળતા, ત્યાગ, સેવાપરાયણ, નિર્ભિમાનીતાના ગુણો વડે તેઓ સૌના દિલને જીતી લીધું હતું. તેમનામાં પ્રજાજન, રાજવી, સમાજ, સરકાર કે ગાંધીજીને પણ ખરે ટાણે, ટાણે એટલે સમય, સાચી સલાહ આપનાર એક વિરલ, વિરલ એટલે અજોડ રાજપુરુષ હતા. તેઓ સત્તા, સંપત્તિ, પદ, કીર્તિને ઠોકર મારી સત્ય, સંયમ અને વફાદારીનો આચાર ધર્મ શીખવનાર શીલવંત સાધુનું લેખકની સ્પષ્ટ, પારદર્શક, સહજ, સરળ શૈલીમાં ધ્યાનાકર્ષક બની રહે છે. મિત્રો, આ પેરેગ્રાફમાં આપણે તેમના ગુણોની ચર્ચા કરી. સાચા સલાહકાર બની સૌના દિલને જીતે છે, તેમજ નિસ્પૃહી એટલે કે જેને કોઈ ઈચ્છાઓ સ્પર્શે નહીં તેમ સત્તા, સંપત્તિ, પદને પણ તે ઠુકરાવે છે, અને વફાદારીનો આચાર ધર્મ છે એ આપણને શીખવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, મુકુંદરાય પારાશર્યના શબ્દોમાં સર પ્રભાશંકર પટણીના જીવનનો પરિચય પ્રાપ્ત કરીએ તો સર પ્રભાશંકર પટણીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબી ગામમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરે થયો હતો. તેમણે મેટ્રિક સુધીનો અભ્યાસ કર્યો હતો. સૌ પ્રથમવાર શિક્ષકની નોકરી સ્વીકારી અને ત્યારબાદ ભાવનગર રાજ્યના દિવાન પદ તથા એડમિનિસ્ટ્રેશન એટલે કે વહીવટકર્તા તરીકે પદને શોભાવવાનો પ્રયાસ કર્યો. હિન્દના દેશી રાજ્યોના માનવંતા સલાહકાર પણ તેઓ હતા. બ્રિટિશ સલ્તનનો, સલ્તન એટલે રાજ્ય, બ્રિટિશ સલ્તનનો વિશ્વાસ મેળવ્યો હતો. ઇન્ડિયા કાઉન્સિલ એટલે સલાહકાર, ઇન્ડિયાના સલાહકાર સમિતિના તથા લિંગ ઓફ નેશન્સ એટલે રાષ્ટ્રસંઘમાં તેમણે સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને દેશના સ્વાતંત્ર્ય માટે ગાંધીજીના અંગત મિત્ર રહી અસંખ્ય કાર્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. મિત્રો, પરીક્ષાની અંદર ઘણી વખત પ્રશ્ન પૂછાય કે સર પ્રભાશંકરે કરેલી કાર્ય સિદ્ધિઓનું વર્ણન કરો, તો આ પેરેગ્રાફ છે એ પેરેગ્રાફ આપણે લખીએ તો એમની એક શિક્ષક તરીકેથી માંડી અને દિવાન પદ, સલાહકાર અને વહીવટદાર તરીકે એમણે જે કાર્ય સિદ્ધિઓ કરી છે તે ઉચ્ચ પ્રકારની છે, તો આપણે એ પેરેગ્રાફ દ્વારા સમજી શકીએ. તેમની બુદ્ધિ પ્રતિભા તથા કાર્યશક્તિ આકર્ષક હતા. પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય કે પ્રભાશંકર પટણીનું આખું નામ જણાવો, તો આપણે જોઈએ કે તેમનું આખું નામ પ્રભાશંકર દલપતરામ પટણી હતું. મિત્રો, ખાસ યાદ રાખજો, પ્રભાશંકરનું આખું નામ પૂછે તો પ્રભાશંકર દલપતરામ પટણી એ તેમનું આખું નામ હતું. અને બીજો પ્રશ્ન પૂછાય કે તેમણે કયા કયા કાર્યો કર્યા, તો આપણે
ઉપરના પેરેગ્રાફમાં જોઈ લીધું કે શિક્ષણનું કાર્ય કર્યું, દીવાનપદના વહીવટ કરતા, દેશી રાજ્યોના સલાહકાર તરીકેના એમણે અનેક પ્રકારના કાર્યો છે એ કર્યા હતા. તેમની આશ્ચર્યકારક સિદ્ધિઓ નોંધી શકાય, પણ તેમના જીવનની ઓછી મહત્ત્વની નહીં તેવી વસ્તુ એ તેમનો સ્વભાવ હતો. મિત્રો, દરેક માણસ એ પોતાના સ્વભાવથી ચિરંજીવી બને છે, તો આપણે જોઈએ કે એમનો સ્વભાવ કેવો હતો. તે અહીંયા એમણે કહ્યું છે કે એમની જીવનની ઓછી મહત્ત્વની નહીં તેવી વસ્તુનો તેવી વસ્તુ એ તેમનો સ્વભાવ હતો, અર્થાત જીવનમાં સૌથી મહત્ત્વનો તેમનો સ્વભાવ હતો. પરીક્ષામાં એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે પ્રભાશંકરના સ્વભાવના લક્ષણો જણાવો, તો એના જવાબમાં આપણે આ પેરેગ્રાફને મૂકી શકીએ. સૌજન્ય, સૌજન્ય એટલે ભલાઈ. એમના ગુણો કેવા હતા? તો કે એ ભલા માણસ હતા. નિસ્પૃહ એટલે એમને કોઈ ઈચ્છા સ્પર્શે નહીં તેવા. નિરાભિમાનતા, નિરાભિમાન એટલે જેની અંદર અભિમાનનો અભાવ છે તે. પરહિત પરાયણતા એટલે બીજાનું ભલું કરવું, વગેરે લક્ષણો તેમના સ્વભાવના હતા. તેમની પ્રત્યેક પ્રવૃત્તિ કે નિવૃત્તિ, નિવૃત્તિ એટલે એમની નવરાશની પળમાં પણ એ પરહિત સાધક હતા. તો મિત્રો, એના સ્વભાવના લક્ષણોનો પરિચય કરાવવાનો હોય તો ઉપરના પેરેગ્રાફની અંદર આપણે જે ગુણો જોયા તે ગુણોનું વર્ણન છે એ તમારે કરવાનું રહેશે. ઈસવીસન 1995માં મોરબી રાજ્યના કેળવણી ખાતામાં નિરીક્ષકના પદથી ભાવનગરના મહારાજાના હજુર સેક્રેટરી પદે તેઓ આવ્યા. સેક્રેટરી પદ એટલે મંત્રી અથવા તો સચિવ. ત્યારે મહારાજા ભાવસિંહજી સગીર વયના, સગીર એટલે નાની ઉંમરના, રાજકુમાર કોલેજમાં રાજકોટ ભણતા હતા. ક્યારે? જ્યારે પ્રભાશંકર છે એ એમના ત્યાં સેક્રેટરી પદે આવ્યા, ત્યારે ભાવસિંહજી છે એ રાજકુમાર કોલેજ રાજકોટની અંદર ભણતા હતા. પ્રભાશંકર ત્યારે એ કોલેજમાં નોકરી કરતા. ત્યારથી ભાવસિંહજીને પ્રભાશંકર પ્રત્યે આદરમાન હતું. કેમ પ્રભાશંકર પ્રત્યે એમને આદરમાન હતું? તો તેઓ નિસ્પૃહી અને બુદ્ધિ પ્રતિભાવાળા હતા એટલે. મહારાજા તખતસિંહજી દેવ થયા. તખતસિંહજી એ કોણ છે? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો ભાવસિંહજીના એ પિતા છે. એટલે મુખ્ય મહારાજા તખતસિંહજી, તખતસિંહજીના દીકરા ભાવસિંહજી. તખતસિંહજી જ્યારે દેવ થાય છે, દેવ થવું રૂઢિપ્રયોગના અર્થમાં પૂછે તો મૃત્યુ પામવું, ત્યારે ભાવસિંહજીએ જ્યારે તખતસિંહજી દેવ પામે છે એટલે કે મૃત્યુ થાય છે, ત્યારે ભાવસિંહજી એ તાર કરીને, તાર એટલે ટેલિગ્રામ કરી અને પટણીને મોરબીથી તેડાવ્યા. ત્યારે પ્રભાશંકરે તેમને વળતો જવાબ આપ્યો અને કહ્યું કે હું મોરબી બાવાનો નોકર છું. મોરબી બાવા એટલે મોરબીનો જે ઠાકોર છે, જે રાજ્યનું પદ સંભાળે છે તે. મોરબી બાવાનો ઠાકોર છું, તેઓ મને સારી રીતે રાખે છે એટલે હું નિષ્કારણ, નિષ્કારણ એટલે કારણ વગર હું નોકરી છોડીશ નહીં. કેટલી એમની વફાદારી! આપણને કોઈ કહે કે હું તમને 2000 રૂપિયા વધારે આપું તો આપણે એ નોકરી છોડીને 2000 રૂપિયા લેવા માટે ત્યાં પહોંચી જઈએ, પણ અહીંયા કહે છે કે હું એમને એમનો નોકર છું, એમની નોકરી મેં સ્વીકારી છે એટલે હું કોઈ કાળે એ નોકરી છોડીને આવીશ નહીં. પરીક્ષાની અંદર મિત્રો પ્રશ્ન પૂછાય કે પ્રભાશંકરે ભાવસિંહજીના આમંત્રણનો શો પ્રત્યુત્તર આપ્યો? તો આપણે કહી શકીએ કે એમણે કહ્યું કે હું મોરબી બાવાનો નોકર છું
અને હું કારણ વગર તેમની નોકરી છોડીશ નહીં. આ વખતે ભાવસીજીએ પ્રભાશંકરને એમને ત્યાં બોલાવવા મોરબીના વાઘજી ઠાકોરને મંજૂરી પત્ર લખે છે. જો એમનાથી એ માનતા નથી એટલે સીધો ડાયરેક્ટ મોરબી બાવાના પ્રધાનને પત્ર લખે છે. મોરબી બાવાને ખુદને પત્ર લખે છે કે તમારે ત્યાં પ્રભાશંકર નોકરી કરે છે, એમને છૂટા કરી અને અમારે ત્યાં મોકલો. પ્રભાશંકરને ભાવનગર બોલાવે છે. મહારાજા પ્રભાશંકરને ખૂબ આદર આપતા તેથી કેટલાક ઈર્ષાળુ લોકો મશ્કરીમાં તેમને કહેતા કે આજકાલ મહારાજા પ્રભાશંકરને દીવાન પદ આપશે એવી લોકવાયકા, લોકવાયકા એટલે અફવા, લોકોમાં ચાલતી ચર્ચા, એને લોકવાયકા કહેવાય. તો એવી લોકવાયકા ચાલેલી. જુઓ મિત્રો, મોરબી બાવાના મોરબી બાવાએ એમને કહ્યું કે ભાઈ ભાવનગર રાજ્યના મહારાજ એ તમને ત્યાં બોલાવે છે અને એમણે છૂટા કર્યા પછી જ પ્રભાશંકરે એમની નોકરી છે એ સ્વીકારી. તો અહીંયા કેટલાક ઈર્ષાળુઓ છે કે પ્રભાશંકરને ભાવસીજી સારું રાખે છે એ એમને ગમતું નથી, એટલે એ શું કરે છે તો લોકો અંદર ચર્ચા કરે છે કે એમને પ્રધાન પદ છે એ આપશે. હવે પ્રધાન પદ આપશે એવી ઈર્ષાથી એ લોકો બધા ભેગા થાય છે અને નક્કી કરે છે કે પ્રભાશંકરનો કાંટો છે એ આપણે દૂર કરવો જોઈએ. તો જોઈએ એ શું કરે છે. તે એમની જે લોકવાયકા હતી કે એમને દીવાન પદું આપશે, તો આવા ઈર્ષાળુઓ પ્રભાશંકરનું ખૂન કરવાનો પણ પ્રયત્ન કરે છે. મિત્રો, આપણે જોઈએ છીએ સંસારમાં ખૂનનો બદલો ખૂન જ હોય છે, પણ પ્રભાશંકર એટલા ઉદાર અને વરિષ્ઠ વ્યક્તિ છે કે તેમને મારવા આવેલાને એક ક્ષમા આપે છે અને કહે છે કે આ વાત તું અને હું બંને જ જાણીએ, અને આખી વાત ઉપર એ પડદો પાડી દે છે અને તેઓ એ વાતને જાહેર કરતા નથી, અને મુક્તક વડે તેઓ પ્રભુને પ્રાર્થના કરે છે. જોઈએ એ મુક્તક વડે કેવી રીતે પ્રાર્થના કરે છે. તે તો કહે છે કે મારી આખી અવની પરની જિંદગાની વિશે મેં રાખી હોય મુજ રિપુ પરે દ્રષ્ટિ, જે રીતની મેં તેવી જો મુજ ઉપર તું રાખશે મુરારી, તોય તારો અનૃણી થઈને પાડ માનીશ ભારી. કેટલી સરસ એ પ્રાર્થના કરે છે. પહેલાં આપણે એના શબ્દાર્થ જોઈ લઈએ. અવની એટલે પૃથ્વી, જિંદગાની એટલે જિંદગી, રિપુ એટલે શત્રુ દુશ્મન, મુરારી એટલે શ્રી કૃષ્ણ ભગવાન, અનૃણી, અનૃણી એટલે જે ઋણ ચૂકવે, ઋણને ચૂકત કરે છે તે, અનૃણી થઈને હું પાડ માનીશ. તો આખા મુક્તકને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે એ શું કહે છે. પરીક્ષામાં મિત્રો પ્રશ્ન પૂછાય કે પ્રભાશંકરે મુક્તક રચી અને એમાં પ્રભુને શી પ્રાર્થના કરી, તો આપણને એનો સાર છે એ આવડવો જોઈએ. તો આપણે એના સારને જોઈએ. તો પ્રભાશંકરે આ મુક્તકની રચના કરી અને એમાં પ્રભુને એવી પ્રાર્થના કરી કે આ ધરતી ઉપર, અવની એટલે ધરતી, આ ધરતી ઉપર મારી આખી જિંદગીમાં મેં મારા શત્રુ ઉપર જે રીતની વિશાળ દ્રષ્ટિ રાખી છે તેવી જ હે મોરારી, હે કૃષ્ણ, તું મારા ઉપર રાખજે. કેવી દ્રષ્ટિ રાખવાની છે? જેવી દ્રષ્ટિ પ્રભાશંકરે રાખી. આગળ આપણે જોયું કે
પ્રભાશંકરનું ખૂન કરવા માટે જે વ્યક્તિ આવે છે એને પણ એ ક્ષમા બક્ષે છે. તો કે મારા શત્રુ ઉપર મેં વિશાળ દ્રષ્ટિ રાખી છે, એવી વિશાળ દ્રષ્ટિ હે મોરારી હે શ્રી કૃષ્ણ તમે મારી ઉપર રાખશો તો હું તમારો ખૂબ ઋણી રહીશ, તમારો આભાર માનીશ. ત્યારબાદ પ્રભાશંકર પ્રધાન પદે હતા તે વખતે મહારાજા ભાવસિંહજીએ કોઈ ઉચ્ચ અમલદારથી ભૂલ થતાં તે અમલદારને 24 કલાકમાં ભાવનગર છોડી જવા હુકમ કરે છે અને પ્રભાશંકરને બોલાવીને કહે છે આ રાજીનામા પર મંજૂરીનો હુકમની આજ્ઞા કરે છે. તે વખતે પ્રભાશંકર તમામ હકીકત જાણી અને ઉચ્ચ અમલદારની જગ્યાએ પોતાનું રાજીનામું લખી મહારાજને આપે છે. કેમ એમણે રાજીનામું આપ્યું? તો ભાવસિંહજીને પાઠ ભણાવવાનો હતો કે રાજા તરીકે તમે ગમે ત્યારે ગમે તે નિર્ણય લો એ ઉચિત નથી, કે રાજા આખી જિંદગી કોઈ તમારે ત્યાં કામ કરે અને એનાથી ભૂલ થાય તો તેને તમે સીધા બરતરફ કરો એ મને ઉચિત લાગતું નથી, માટે મેં એના બદલે મારું રાજીનામું આપી દીધું છે. આમ ભાવસિંહજીને એ પેલા વરિષ્ઠ અધિકારથી થયેલી જે ભૂલ છે એ ભૂલની સજામાં પોતે સજા પ્રાપ્ત કરી અને મહારાજાને એ બોધ ભણાવવાનો પ્રયાસ કરે છે કે માણસ માત્ર ભૂલને પાત્ર હોય, નાની નાની ભૂલોમાં એમને ત્યજી દેવાય નહીં. મિત્રો, આપણે અત્યારે અહીંયા અટકીએ છીએ. બીજા પિરિયડની અંદર વિગતે અભ્યાસ છે એ કરીશું. અસ્તુ.